ॐ अवतारिणे श्री स्वामीनारायणाय नमो नमः। श्री हरि कृष्णाय नमो नमः। श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। श्लोक नंबर 18। कर्मण्य कर्म यः पश्ये दकर्मणि च कर्म यः सबुद्धिमान् मनुष्येषु सयुक्तः कृत्स्नकर्मकृत्। अकर्मणि च कर्म यः। अकर्ममां कर्म जोवानुं तात्पर्य छे निर्लिप्त रहीने कर्मो करवा। કર્મયોગીની પ્રવૃત્તિ અને નિવૃત્તિ બંને નિર્લિપ્તતા પૂર્વક અને કેવળ બીજાના હિતને માટે થાય છે। પ્રવૃત્તિ અને નિવૃત્તિમાં પોતાનો ઇહલૌકિક અંગત કોઈ સ્વાર્થ નથી। નૈવ તસ્ય કૃતેનાર્થો ના કૃતે નેહ કશ્ચન। જો કોઈ સ્વાર્થ આવે તો તે કર્મયોગી નહીં પણ કર્મ કરનાર બની જાય છે। અહીં શ્લોકમાં પશ્યતેનું તાત્પર્ય જુએ છે એટલું જ નથી પણ જોઈને આચરણમાં મૂકવું તે છે। સાધક જ્યાં સુધી પ્રકૃતિ સાથે અકર્મ પશ્ય, એટલે કર્મને કર્મને અકર્મ જેવું બનાવી દે, નિર્ગુણ બનાવી દે। અકર્મ એટલે નિર્ગુણ, જેનું બંધન ન થાય એ કર્મ નિર્ગુણ, મુક્તિને આપનારું બને। એટલે કર્મને જે મુક્તિને આપનારું બનાવી દે, પશ્યત એટલે જોવે છે એમને, કર્મને જે મુક્તિને આપનારું બનાવી દે છે એ મનુષ્ય સુબુદ્ધિ માને, એને જ બુદ્ધિ જાણે। એટલે સાધક જ્યાં સુધી પ્રકૃતિ સાથે પોતાનો સંબંધ માને છે અર્થાત કિંચિત પણ દેહભાવમાં જીવે છે ત્યાં સુધી તે કર્મો કરવાથી સાંસારિક ઉન્નતિ માને છે। કર્મો ન કરવાથી પોતાની પારમાર્થિક ઉન્નતિ માને છે અર્થાત પોતે અતિ આધ્યાત્મિક બની ગયા છે એવું માને છે, પણ વાસ્તવમાં બંને પ્રકૃતિમાં જ લાગેલા છે। માણસ એમ સમજે કે માળા લઈ લે, આપણે સાધુમાં શું સમજે, માળા લઈ લે એટલે પરમ આધ્યાત્મિક બની ગયા। માળા લેવાથી પરમ આધ્યાત્મિક બની ગયા કે નહીં? હાથમાં જો માળા લઈ લીધી તો પરમ આધ્યાત્મિક બની ગયા એવું સમજે છે। શ્રી કૃષ્ણ ભગવાન એવું નથી સમજતા। શ્રી કૃષ્ણ ભગવાન સકૃષ્ણ કર્મકૃત કોને, કર્મને નિર્ગુણ બનાવી દે, જે કર્મ કરવાનું છે એ કર્મને ભક્તિ કરતાં પણ એક ડગલું આગળ બનાવી દે અને મુક્તિ અવસ્થા બનાવી દે, એને મહારાજ એવું કીધું કે પરમ આધ્યાત્મિક છે। માળા લઈને બેસી જાય એટલે પરમ આધ્યાત્મિક નથી, બે એમાં કાંઈ વાંધો નહીં, ટાઈમ હોય અને ટાઈમ સારો પાસ કરે ભજનનું, ભગવાનનું ભજન કરતાં કરતાં, તો એ તો બહુ સારી જ વાત છે। પણ એટલે એટલાથી પોતાને આધ્યાત્મિક માની લે તો એનાથી એને નબળી વાત છે એમ। પછી પોતાને આધ્યાત્મિક તો ક્યારે માનવો કે કર્મનું અકર્મ થઈ જાય છે અને અકર્મણી જ કર્મ પશ્યત, પશ્યતનો અર્થ આચરણમાં મૂકે છે। નિર્ગુણ હોય તો પણ કર્મ કરે, નિર્ગુણ પોતે થઈ ગયો હોય તોય કર્મ કરે, મૂકી ન દે। ઓલા ઉપનિષદમાં છે ને કુર્વન નૈવેહ કર્મ, કુર્વન ઓલો કર્મવાન વરિષ્ઠ હે, ક્રિયાવાન એષ ક્રિયામાં ક્રિયાવાન એષ વરિષ્ઠ હે, નિર્ગુણ થઈ ગયો તો સારી વાત છે, એ ભાઈ ગયા વાત છે, પોતે એમ બસ હવે પોતાને કાંઈ બંધન રહ્યું નથી
અને પોતે મુક્ત ભાવને પામી ગયો છે તો એટલાથી શ્રેષ્ઠ નથી. કર્મણી અકર્મણી અકર્મ યહ પશ્યતે, મુક્ત થઈ ગયો હોય તો એ કરે એ શ્રેષ્ઠ છે, અને ન થઈ ગયો હોય તો એ કરે એ શ્રેષ્ઠ. શ્રી કૃષ્ણ ભગવાનની એક ને એક બે જેવી ગણતરી છે. કર્મમાં અકર્મ એટલે કર્મ ને નિર્ગુણ, કર્મમાં અકર્મ યહ પશ્યતે. પશ્યત નો અર્થ બહુ સરસ કર્યો એમ, પશ્યત એટલે જોવે છે એમ નહી, કર્મ ને અકર્મ બનાવે છે આચરણ કરીને. બંધન કરનારા કર્મ હોય એને પણ મુક્તિના સાધન બનાવી દે, એ ભાવનાથી બને છે. એમાં એવી ભાવના રાખે ભગવાનને રાજી કરવાની તો એ મુક્તિનું સાધન બને છે. અને મુક્ત થઈ ગયો હોય અકર્મણી, અને મુક્ત થઈ ગયો હોય તો કર્મ યહ પશ્યત એટલે કર્મ યહ આચરેત. મુક્ત થઈ ગયો હોય તોય પણ સત્સંગની ભગવાનના ભક્તની સેવા કરે. મુક્ત થઈ ગયો એટલે પૂરું થઈ ગયું એવું નહીં, ભગવાન કે હું મુક્ત થઈ ગયો છું, મારે તો મુક્ત થવાનું નથી, તો પણ વર્તે હમ અતંદ્રિતા, હું તો સાવધાન થઈને કરું છું. સબુદ્ધિમાન મનુષ્ય શું, અને એને બધું કરી લીધું, કૃષ્ણ કર્મ કૃત, એને બધું જે કરવાનું છે એ કરી લીધું. અને જે મુક્ત થઈ ગયો છે અને કર્મ કરતો નથી તો એનો અર્થ એવો છે કે બાકી છે, બધું કરી લીધું એમ ન કીધું, એને ક્યાં ટાઈટલ દીધું કે બધું કરી લીધું, આને બધું કરી લીધું. મુક્ત થઈ ગયો છે અને તોય કઈ કરતો નથી તો એને બાકી છે, બધું જાણી લીધું છે તોય પણ એને હજી જાણવાનું બાકી છે, એવું મહારાજે વચનામૃતમાં કીધું. જો એને ભગવાનને નથી જાણ્યા તો એને જાણવાનું બાકી છે. મુક્ત થઈ ગયો છે અને ભગવાનને ભગવાનના ભગતની સેવા નથી કરતો તો એને કરવાનું હજી બધું બાકી છે. કૃષ્ણ કર્મ કૃત નહીં, એને બધું કરી લીધું એવું નહીં. અકર્મમાં કર્મને જોવું એનો અર્થ એવો, અકર્મમાં કર્મનું આચરણ કરવું એ. અકર્મ એટલે મુક્તિ અવસ્થા, મુક્તિ અવસ્થામાં પણ સેવા કરવી એ મહારાજનો સિદ્ધાંત છે, અને આનો ગીતાનો હોતે સિદ્ધાંત છે. મુક્તિ અવસ્થામાં મહારાજ એ નથી મુક્તિ અવસ્થા કીધી, તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિ સ્થ ગમ્યતા. મુક્તિ અવસ્થામાં પણ સેવાનું આચરણ કરવું, કર્મ કરવું એટલે એવું કર્મ કરવું કે જેનાથી સેવા થાય, ભગવાનની થાય, સત્સંગની થાય, ભગવાનના ભગતની થાય મુક્તિ અવસ્થામાં, તો એ બુદ્ધિમાન અને તો કૃષ્ણ કર્મ કૃત, એટલે એને બધું કરી લીધું. સાધક જ્યાં સુધી પ્રકૃતિ સાથે પોતાનો સંબંધ માને છે, અર્થાત કિંચિત પણ દેહભાવમાં જીવે છે, ત્યાં સુધી તે કર્મો કરવાથી સાંસારિક ઉન્નતિ માને છે, અને કર્મો ન કરવાથી પોતાની પારમાર્થિક ઉન્નતિ માને છે. અર્થાત પોતે અતિ આધ્યાત્મિક, પોતે અતિ આધ્યાત્મિક બની ગયો છે એવું માને, ન કરે તો. શ્રી કૃષ્ણ ભગવાન કે કરે તો એટલો જ ફેર છે, એ ન કરે તો એને પોતાનો આધ્યાત્મ કે પોતે અતિ ઊંચી સ્થિતિને પામી ગયા છે, એટલે વાકું ન વળે ને બહુ ઊંચી સ્થિતિ રહી જાય તો એ ક્યાંથી વાંકા વળી શકે, એ કોષ ગળી હોય તો પછી વાંકા ન વળે, પછી આમ ઊંચી સ્થિતિમાંથી આમ જોવે આ બધા હરખું કરે છે કે નહીં, એમ ઊંચી સ્થિતિ તો બહુ એવી છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાન કે મારે તો ઊંચી સ્થિતિ થતી જ નથી, એમ એટલે હું તો ભગવાન થઈને બેઠો છું તો ઘોડા પાવ છું, મારે ઘોડા પાવાના. કૃષ્ણ પાદાવને જ ને, એમ મારે બહુ ઊંચી સ્થિતિ થઈ તો મારે બધાને પગ ધોવાના, એટલે શું છે બહુ ઓલી કોષનો એમને કોષે થોડીક વાકી વળી જાય, પગ ધોવે તો વાંકા વળવું પડે ને કે નહીં, કે આમ ઊભા ઊભા ધોવે ઊંચી સ્થિતિ પામી ગયા હોય તો પછી ન થાય.
એટલે કૃષ્ણ પાદાવને જ ને બહુ ઊંચી સ્થિતિ પામી ગયો તોય મારે વાકુવાળો દરજ રાખવાનું છે. અને કર્મો ન કરવાથી પોતાની પારમાર્થિક ઉન્નતિ માને છે. એટલા માટે આગળ જો ને સરસ શ્લોક કીધો હતો, કવયો પ્યત્ર મોહિતાઃ કિમ કર્મ કિમ કર્મ કિમ કર્મેતિ કવયો પ્યત્ર મોહિતાઃ. મારે શું કરવાનું, તમારે કઈ કરવાનું જો જ નથી. હવે એક કોષ ગળી દો કે વાહે બાંધી દો, એટલે પછી વળી ન હોય કઈ કઈ કે વળવાનું નહીં. કોષ એ વજન વાળી હોય અને ઓલું વજન વાળું થઈ ગયું હોય, સ્થિતિ થઈ જાય તો વજન વાળી થઈ જાય, સ્થિતિ થઈ જાય તો વજન થઈ જાય, એટલે હલકો ન રહે. અને કર્મો ન કરવાથી પોતાની પારમાર્થિક ઉન્નતિ માને છે, અર્થાત પોતે અતિ આધ્યાત્મિક બની ગયા છે એવું માને છે, પણ વાસ્તવમાં બંને પ્રકૃતિમાં જ લાગેલા છે. જેમ સમાધિ એ કારણ શરીરની ક્રિયા છે, ધ્યાન ચિંતન એ સૂક્ષ્મ શરીરની ક્રિયા છે, તેમ ભગવાન કે તેમના સાચા ભક્તોને અર્થે કંઈક કરવું તે સ્થૂળ શરીરની ક્રિયા છે. ત્રણેયમાં પરમાત્માનો સંબંધ સંભવી શકે છે. સમાધિમાં જડતા છે, કાય ઇન્દ્રિય અંતઃકરણને હલવા ન દેવા, જડતા છે એક જાતિ, પણ હારી જડતા છે. ભગવાનમાં જડ કરી દીધા છે, ચોડી દીધા છે, એટલે હારી જડતા છે. એના કરતાં શ્રેષ્ઠ જડતા કઈ? સમાધિ કરતા નિષ્ઠા, ભગવાનને ભગવાનની સેવામાં ભગવાનની ભક્તિમાંથી ખહે જ નહીં, એ નિષ્ઠા છે, એ જડતા છે. સમાધિ એ જડતા છે, અને પગને બાંધવું એ જડતા છે. આ બધી જડતાઓ છે, પણ ભગવાનમાં સ્થિતિ ખહવા ન દે, સેવામાંથી સ્થિતિ ખહવા ન દે આખી જિંદગી, તો એ શ્રેષ્ઠ છે, એને નિષ્ઠા કહેવાય. તો એ સમાધિ કરતા શ્રેષ્ઠ શું કરવા, સમાધિ કરતા શ્રેષ્ઠ. સમાધિમાં તો ભગવાનનું આમ રહજ પીતો હોય, બીજું કઈ પીવે જ નહીં, તો શું કરવા શ્રેષ્ઠ. તો ઓલા ભગત હોય તો રાજી થાય, તમે ધ્યાન કરો અને હું રાજી થાવ, કે ઓલું મારે રાજી થવું જોઈએ કે શું કરવું જોઈએ, હે તમે ધ્યાન કરો તો હું શું કરું, આવડું બેઠું છે. ભગત હોય તો રાજી થવું જોઈએ, કોને ભગતને સુખ થાય કે ધ્યાન કરે એને, હે કોને સુખ થાય, બીજાને દુઃખ થાય. હો ભાઈ, સમાધિ કરતા નિષ્ઠા વાળો શું કરવા શ્રેષ્ઠ. સેવામાં દેહાભિમાન વધારે કસાય, કોકને કાયમ આવે એમ, ભગવાનના ભગતને કાયમ આવે. તમે ધ્યાન કરો તો મારે શું કાયમ આવે, કોક આવ્યા હોય તો એને બતાવવા થાય કે જો સ્વામી અમારા અખંડ ધ્યાનમાં બેઠા છે, ઉઠતા જ નથી, ભંડારમાં ઉપાડીને લઈ જવા પડે છે, બતાવવામાં કાયમ આવે, આમ કોઈને કાયમ ન આવે, બતાવવામાં કાયમ આવતા હોય પાછા ઓલામાં કાયમ ન આવે, ઓલામાં કાયમ આવતા હોય પછી બતાવવામાં હાજર હોય નહીં, અને બતાવવા જવાનું હોય પાછા રૂપ રંગ હરખા ન હોય ને, એટલે બતાવી ન હોય કઈ. સમાધિમાં તો અમે ટેમ્પરરી હોય ને, ઓલી બહાર સમાધિમાંથી બહાર આવે તો ઓલી પાછું એમ કરતા એમ કરે, એવું નહીં. સાચી સમાધિ હોય તો, સાચી સમાધિ હોય તો બહાર આવે તો વળી, પણ એના કરતા આ શ્રેષ્ઠ. સાચી સમાધિ હોય તો ભગવાન એને ઉપયોગમાં પોતાને,
ભગવાનને શું ઉપયોગમાં, ભગવાનને ઉપયોગમાં શું આવ્યા એ તો કઈ નથી આવતા. ભગવાનના કામમાં કઈ બીજા ઉપયોગમાં ન આવ્યા એને ભગવાનનો, તો ભગવાન તો રાજી થાય, કુરાજી તો ન થાય. પણ એને વરહવું હોય તો કોની ઉપર વરહે? ભગવાન કોક કામમાં આવે એને વરહે, એની ઉપર વરહે. જેમ સમાધિ એ કારણ શરીરની ક્રિયા છે, ધ્યાન ચિંતન એ સૂક્ષ્મ શરીરની ક્રિયા છે, તેમ ભગવાન કે તેમના સાચા ભક્તોને અર્થે કંઈક કરવું તે સ્થૂળ શરીરની ક્રિયા છે. ત્રણેયમાં પરમાત્માનો સંબંધ સંભવી શકે છે. જો પરમાત્માનો સંબંધ થાય તો તે નિર્ગુણ બની જાય છે, અકર્મ બની જાય છે. એટલા માટે નિર્લિપ્ત રહીને કર્મો કરવાના છે. આ જ અકર્મમાં કર્મ કહેવાય. આ વસ્તુને જ યોગસ્થ કુરુ કર્માણી, યોગમાં સ્થિર થઈને કર્મો કરવાનું કહ્યું છે, એને જ કર્મયોગ અથવા નિષ્કામ સેવાયોગ કહેવાય. યોગસ્થ કુરુ કર્માણી સંગમ ત્યક્ત્વા ધનંજય. સંગમ ત્યક્ત્વા ધનંજય, લાભાલાભ સિદ્ધ્ય સિદ્ધ્યો સંભવ સમત્વમ યોગ ઉચ્યતે, એ શરૂઆતમાં યોગ બીજા અધ્યાયમાં કહે છે, 49-50 સુખ દુઃખે સમય કૃત્વા લાભાલાભો જયો જયા યોગસ્થ ગુરુ કર્માણી સમત્વમ યોગ ઉચ્યતે. અહીં એક શંકા ઉઠે છે કે કર્મ કરતા રહીને નિર્લિપ્ત રહેવું અને નિર્લિપ્ત રહીને કર્મો કરવા, બંને વસ્તુમાં અકર્મ અર્થાત નિર્લિપ્તતા જ મુખ્ય થઈ. તો પછી ભગવાને કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ આવી બે વાતો શા માટે કહી છે? તો તેનું સમાધાન એ છે કે આ બંનેમાં સાર નિર્લિપ્તતા હોવા છતાં પ્રથમમાં કર્મ કરતા રહીને તેમાં નિર્લિપ્તતાનું પ્રાધાન્ય છે, સાધન છે, અને પછીની વાતમાં નિર્લિપ્ત હોવા છતાં કર્મ કરવાની પ્રાધાન્યતા છે. એટલે એમાં સિદ્ધ દશા છે, હું નિર્લિપ્ત છું એને નિર્લિપ્તતા સિદ્ધ થઈ ગઈ છે, અને ઓલાને આજે નિર્લિપ્તતા સિદ્ધ કરવાની, એટલો એમાં તફાવત છે. પ્રથમની વાત સાધકો માટેની છે, જ્યારે બીજી વાત સિદ્ધ કર્મયોગીઓ માટે લોક સંગ્રહની છે. કોકના મનમાં એવું મનાઈ જાય કે હું સિદ્ધ છું તો એને આ લેવું, કોકને મનાઈ જાય કે હું સિદ્ધ નથી હજી બરાબર નથી થયો તો એને આ કરવું, બિન કરવાનું એકનું એક. તે બંનેમાં પણ પ્રથમ કરતા બીજું પગથિયું આગળની સ્થિતિનું છે, કેમ કે બ્રહ્મ વિદામપી ક્રિયાવાન વરિષ્ઠ. નિર્લેપ પુરુષોમાં પણ નિર્લેપ રહીને લોક સંગ્રહ કરનાર પુરુષો ભગવાન ગુણાતીતાનંદ સ્વામી પછી જાજા સંતો હતા, એમ બધા બ્રહ્મવિદ હતા. તો એ નારાયણદાસ સ્વામીનું નામ ઉપર બધા કરતા એવું, એનું શું કરવા, શું કરવા, એ બધા કર્મયોગી હતા. સ્થિતિ વાળા તો હતા જ, પણ તોય પાછા કર્મયોગી હતા, એ તો બ્રહ્મવિદ જ હતા. પણ ક્રિયાવાન એ છે બ્રહ્મવિદામ વરિષ્ઠ, એમ જે એવી રીતે સેવા કરે છે તો એ તો બ્રહ્મવિદોમાં પણ આગળ છે, શ્રેષ્ઠ છે. એટલા માટે એકાદ બે પાંચ જણા જ બધા આગળ આવ્યા હોય, બીજા બધા બ્રહ્મવિદોની જ મૂર્તિઓ હોય, બધી કઈ કોઈ બોલી નહોતી, એમ બ્રહ્મવિદોની મૂર્તિ હતી તોય પણ આ એમાંથી આગળ આવ્યા. શું કરવાને કે એશા બ્રહ્મ ક્રિયાવાન એશા બ્રહ્મવિદામ વરિષ્ઠ, હે ક્રિયાવાન છે, સત્સંગની સેવા કરે છે અને ભગવાનના ભગતની સેવા કરે છે, એટલે એમાં આગળ આવે, એમાં વરિષ્ઠ. નિર્લેપ પુરુષોમાં પણ નિર્લેપ રહીને લોક સંગ્રહ કરનાર પુરુષો ભગવાનની દ્રષ્ટિએ એક પગથિયું આગળ છે એવો ભાવ છે.
બંને કર્મયોગના ગીતાના સિદ્ધાંતો છે. ગીતામાં પરમાત્માનો અર્જુન પ્રત્યે અર્થાત દરેક દૈવી જીવ પ્રત્યે ભારે આગ્રહ છે. આમ કરવા મહારાજે વચનામૃતમાં એવો મહારાજનો સિદ્ધાંત છે, પણ મહારાજના શબ્દો છે એ સીધા ભગવાનના ભગતની સેવા કરવાના. આમાં એને મોબમ લખ્યું છે ગીતામાં. એટલે જો મહારાજનો ઓલું બધું ફિલોસોફી ન હોય તો કોઈને એવું હાથમાં ન આવે. આ તો મહારાજે પોતાના જીવનથી આખા એને ફેરવી નાખ્યું. આમાંથી સીધું આ બધી કોમન હોય એમાંથી આવું હાથમાં ન આવે. મહારાજનું આપણે જોયું છે એટલે આપણને એમ ખ્યાલ આવે કે આ. આમ કરવાથી પ્રવૃત્તિ અને નિવૃત્તિ બંનેથી પર સ્થિતિ એવી પરમ નિવૃત્તિ તત્વમાં પહોંચાય છે. સ બુદ્ધિમાન મનુષ્યેષુ સ યુક્તઃ કૃત્સ્ન કર્મકૃત. જે પુરુષ કર્મમાં અકર્મને જુએ છે, અહીં જુએ છે તે અર્થ અનુષ્ઠાન પરક છે. કર્મમાં નિર્લેપતાનું અનુસંધાન રાખે છે, કર્મમાં પરમાત્મા પામવાનું લક્ષ્ય રાખે છે, તે જ વાસ્તવમાં કર્મને જાણવાવાળો સાચો બુદ્ધિશાળી છે. કર્મ કરવામાં નિર્લિપ્તતા જ્યાં સુધી આવી નથી, અર્થાત કર્મ કરવામાં કંઈ પણ દુન્યવી સ્વાર્થ રાખીને તે હૃદયથી છૂટતો નથી, તો તે ડાયો અથવા હોશિયાર છે તો પણ મૂર્ખ છે, ડાયો નથી. જે પોતાને માટે કર્મને કરે છે કે માને છે. ભગવાનનું એવું હોય કે ભગવાનની ભાષા છે એ હારી હોય, પણ એમાં કઈ તો દીધું હોય બુદ્ધિમાન મનુષ્ય શું, એટલે એમ બધે એ બુદ્ધિમાન છે, એટલે બુદ્ધિમાન છે એટલે ભગવાને ઓલું ન કીધું હોય કે ઓલા મૂર્ખ્યા છે. પણ એકમાં બે વાર કહી દીધા, ઓલા સમજે તો થાય ભલે, નકર તો ઓલા કે હું અમે દયા કરતા દયા છે, પણ ઓલા મૂર્ખ્યા છે ભગવાન કહેવાનું છે. કર્મ કરવામાં નિર્લિપ્તતા જ્યાં સુધી આવી નથી, અર્થાત કર્મ કરવામાં કંઈ પણ દુનિયાવી સ્વાર્થ રાખીને તે હૃદયથી છૂટતો નથી, તો તે ડાયો અથવા હોશિયાર છે તો પણ મૂર્ખ છે, ડાયો નથી. જે પોતાને માટે કર્મને કરે છે કે માને છે ત્યાં સુધી તે કર્મ તત્વને સમજો નથી. પરમાત્માને જાણવા માટે પોતાને પરમાત્મા સાથે ગાઢ સંબંધ કેળવવો પડે છે, તાદાત્મ્ય ભાવ કેળવવો પડે છે. જ્યારે સંસારને ઓળખવા માટે પોતાને સંસારથી અર્થાત ક્રિયા અને પદાર્થથી સર્વથા ભિન્ન માનવો પડે છે. જેટલો એ નોખો પડે એટલું એને સંસારની સ્વાર્થીપણું તુચ્છપણું દેખાય. ભગવાનથી જેટલો નજીક થાય એટલું ભગવાનનું મહાનપણું દેખાય. એ બે માં જુદું છે, બે વેદવિદ ગણાય છે. અધશ્ચૌર્ધ્વં પ્રસૂતાસ્તસ્ય શાખા એમાં આવે છે ને કે સવેદવિદ, ઓલું પહેલો શ્લોક હોય છે 15મા અધ્યાયનો, ઉર્ધ્વં મૂલમ અધશ્શાખા અશ્વત્થં પ્રાહુરવે છંદાંસી યસ્ય વર્ણાની યસ્તં વેદસ વેદવિદ. જગતને જાણે તો એ વેદવિદ કહેવાય, અને ભગવાનને જાણે તો એ વેદવિદ કહેવાય. પણ જગતને કેમ જાણે? ઊંધું જાણે. જગતથી નોખો પડે તો, જગતથી નોખો આમ પણ કાખમાં લઈને ફરતો હોય જગતને આખું, જગતને તો આખું કાખમાં નોપ લઈ શકે ને ફેરે, પણ પોતાના અહમને લઈને ફરતો હોય તો એ આખું જગતને લઈને ફરે. અહમમાં બધું આવી ગયું, આખું જગત આવી ગયું. હું જેવો કોઈ નહીં, હું જેવો ભગત કોઈ નહીં, હું જેવો સાધુ કોઈ નહીં, એટલે એને આખું જગત આવી ગયું હંકેલી. આપણે ત્યાં ટેબ્લેટમાં બધાય મારે 200 પુસ્તક આવી ગયા, એક ટેબ્લેટમાં 200 પુસ્તક ઠેલીને ભેળું ફેરવી, ગાડીમાં જઈ તોય નોખું ન મૂકી. એટલે અહમ બગલમાં હાથ વળી ક્યાંક ભૂલી જાય તો પડી રહે ઠેલી એમ, અને ઓલું તો બગલમાં ને બગલમાં ફેરવી. હું જેવો કોઈ સાધુ નહીં, હું જેવો કોઈ ભગત નહીં, હું જેવો કોઈ ડાયો નહીં, કામ કરનારો નહીં. ડાયો તો છું, ડાયો હોય ત્યાં જાત થઈ શકીએ આપણે, નકર અહીં સાધુ થવા આવી ડાયા ન હોય તો. એ
એટલે એમાં બધું આખું જગત આવી ગયું. પરમાત્માને જાણવા માટે પોતાને પરમાત્મા સાથે ગાઢ સંબંધ કેળવવો પડે છે, તાદાત્મ્ય ભાવ કેળવવો પડે છે. જ્યારે સંસારને ઓળખવા માટે પોતાને સંસારથી અર્થાત ક્રિયા અને પદાર્થથી સર્વથા ભિન્ન માનવો પડે છે. જેને બરાબર યથાર્થ જાણવું હોય તો જગતના પદાર્થ હોય એનાથી નોખું પડવું પડે, એનાથી પોતાને અલગ માનવું પડે. ક્રિયા કરતા હોય તો ક્રિયાથી પોતાને અલગ માનવું પડે. અહંકારને જાણવો હોય તો અહંકારથી પોતાને અલગ માનવો પડે. હું અહંકારથી જુદો છું, હું ચેતન છું અને આ જળ છે. અને ભગવાનને જાણવા હોય તો ભગવાનની અરે હેત કરવું પડે. ઘાટું હેત થાય તો ભગવાન કળાય, નહીં તો કળાય નહીં. પડખે હોય તોય ન કળાય. ભગવાનના ભગતનો મહિમા સમજવો હોય તો એની અરે હેત કરવું જોઈએ. આ ભગવાનનો માર્ગ છે એ હેત કરવાથી સમજાય છે એનો મહિમા. અને જગતનો માર્ગ છે, જગતને તુચ્છ જાણવું હોય તો એનાથી નોખવું પડવું જોઈએ. એને પોતે માનવું જ નહીં, પોતાને એનાથી અલગ માનવું તો એનો એની તુચ્છતા સમજાય, નહીં તો સમજાય નહીં. એને કાકમાં લઈને જ ફેરી રાખી તો એનો મહિમા સમજાય. એટલે સ્થૂળ ક્રિયાઓ સંસારનો ભાગ છે અને તેના અંતરમાં જ્ઞાનાંશ ભાગ, જેને ગીતાની ભાષામાં યોગ કહેવામાં આવે છે, અકર્મ કહેવામાં આવે છે, તે આત્મા કે પરમાત્મામાં જોડનારો છે, જેથી તે પરમાત્માનો છે. તેથી કર્મોમાં નિર્લિપ્ત થયા વિના કર્મોને જાણી શકાતા નથી. પછી ભલે કર્મો છોડી દે તો પણ નથી જાણી શકાતા, ને આસક્તિપૂર્વક કરે તો પણ નથી જાણી શકાતા. તેથી પરમાત્માને પણ નથી જાણી શકાતા. માટે કર્મોને પ્રથમ તત્વથી જાણવા તે બુદ્ધિમત્તાનું કામ છે. જેમ કાજળની કોટડીમાં પ્રવેશ કરીને ડાગ ન લાગવા દેવો તે સાધારણ મનુષ્યનું કામ નથી, તેમ કર્મ કરતા રહીને નિર્લિપ્ત રહેવું તે પણ ખરી બુદ્ધિમત્તાનું જ કામ છે. માટે ભગવાન કહે છે કે સબુદ્ધિમાન મનુષ્યેષુ તે બુદ્ધિમાન છે. આગળ બીજા અધ્યાયમાં તેને કુશળતા યોગઃ કર્મસુ કૌશલમ કહ્યું છે. 18મા અધ્યાયના 10મા શ્લોકમાં ભગવાન તેને મેધાવી કહે છે. જે કર્મયોગી સિદ્ધિ અસિદ્ધિમાં સમ રહે છે, વિષમતા નથી અનુભવતો અને પરમાત્મામાં નિષ્ઠા રાખીને નિષ્કામ ભાવે કર્મયોગ સેવાયોગ કરતો જ રહે છે, તે મનુષ્ય સેવા કરતો રહે તો બુદ્ધિમાન એ મેધાવી. એ કૃષ્ણ કર્મકૃત યુક્ત, યુક્ત એટલે યોગી, યુક્ત એટલે યોગી, યોગી છે. જે કર્મયોગી સિદ્ધિ અસિદ્ધિમાં સમ રહે છે, વિષમતા નથી અનુભવતો અને પરમાત્મામાં નિષ્ઠા રાખીને નિષ્કામ ભાવે કર્મયોગ સેવાયોગ કરતો જ રહે છે, તે મનુષ્યેષુ યુક્તઃ અર્થાત મોક્ષને યોગ્ય થયો છે, પરમાત્માની કૃપાનું પૂર્ણ પાત્ર બન્યા છે. યુક્તઃ એટલે યોગી પણ થયો છે, કારણ કે તે કર્મ દ્વારા સંસારથી છૂટીને પરમાત્મા સાથેનો જે પોતાનો નિત્ય સંબંધ છે તેની અનુભૂતિ કરવાને યોગ્ય બને છે. જ્યાં સુધી કાંઈ મેળવવાનું બાકી રહે છે ત્યાં સુધી કરવાનું પણ બાકી રહે છે. અર્થાત જ્યાં સુધી કાંઈને કાંઈ મેળવવાની ઈચ્છા રહે ત્યાં સુધી કરવાનું સમાપ્ત થતું નથી. શરીર અશક્ત થતાં ક્રિયા તો સમાપ્ત થઈ જાય પણ ક્રિયાનો રાગ સમાપ્ત થતો નથી. જ્યાં સુધી નાશવાન ફળની ઈચ્છા છે ત્યાં સુધી કર્મ કરવાનું સમાપ્ત થતું નથી. જ્યારે આ લોકની નાશવાન ફળની ઈચ્છાઓ સમાપ્ત થઈ જાય છે ત્યારે સંસારનો સંબંધ છૂટીને પરમાત્મા સાથે સંબંધ અનુભવાય છે અને પ્રત્યક્ષ મળ્યાનો સંતોષ અનુભવાય છે. ત્યારે કર્મયોગીને કરવાનું તમામ કર્મ સમાપ્ત થઈ જાય છે. ત્યારે તેણે શાસ્ત્રમાં બતાવેલા મોક્ષને માટે કરવાના તમામ કર્મો કરી લીધા એવી તેને અનુભૂતિ થાય છે. માટે તેને કૃષ્ણ કર્મકૃત ભગવાને કહ્યો છે. શ્લોક નંબર 19.
यस्य सर्वे समारंभाः कामसंकल्पवर्जिताः ज्ञानाग्निदग्धकर्माणं तमाहु पंडितं बुधाः। जन सर्व शास्त्र सम्मत कर्मों कामना के संकल्प विना थाय छे तथा जेना बधाय कर्मों ज्ञानरूपी अग्नि वड़े बळी गया छे ये ज अग्नि छे। स्वार्थी संकल्प होय के अहम नो संकल्प होय के आसक्ति ना संकल्प होय ये बधाय वर्जिता है। काम संकल्प वर्जित यस्य सर्वे समारंभा, समारंभा एटले हूँ यस्य सर्वे समारंभा काम संकल्प वर्जिता समारंभा एटले हूँ के कार्य समारंभा एटले कार्य बीजू आरंभ कार्य समारंभा एटले मोटा मोटा कार्य આરંભ હોય એટલે કાર્ય કહેવાય એમ કોઈ પણ શરૂઆત કરે એને કાર્ય કહેવાય જેના કાર્યો બધાય સ્વાર્થના સંકલ્પથી રહિત હોય અને અહંકારથી રહિત હોય અને આસક્તિથી રહિત હોય એ કાર્યો બધાય જ્ઞાનાગ્નિ કર્મ દગ્ધાણ એ જ્ઞાન અગ્નિથી બળી ગયા કાર્ય કાર્ય જ બળી ગયા કરે તોય બળી ગયા તમાહુ પંડિતમ બુધાહ એને ડાયા માણસો પંડિત કે છે એને ઓલાને મૂર્ખ્યા માણસો પંડિત કે છે મૂર્ખ્યા માણસો એ પાછા મૂર્ખ્યાના પંડિત જુદા હોય કે ના હોય જેમ કે કુટુંબે કુટુંબે ગોર જુદા હોય તમારા ગોર ક્યાં તો ઓલા સ્વામીના ગોર ક્યાં એમ તો ગોર જુદા જુદા હોય તેમ હંધાઈને મૂર્ખ પંડિતો જુદા હોય એમ એને બુધાહા પંડિતા કે ડાયા માણસો પંડિતો કે છે ઓલા મૂર્ખ્યા માણસોના પંડિત હોશિયાર હોય એ બધા મૂર્ખ્યા માણસોના પંડિત કહેવાય। જેના સર્વ શાસ્ત્ર સંમત કર્મો કામના કે સંકલ્પ વિના થાય છે તથા જેના આલોકના કાંઈ સંકલ્પ એમાં ન હોય ભગવાનને રાજી કરવાના સંકલ્પ હોય તો એ કર્મ છે એ બ્રહ્મ અગ્નિમાં નાખ્યા બી એને ઉગવાની આશા નહીં એ કર્મ છે એ ભસ્મીભૂત થઈ જાય આગલા કર્મને એક કર્મ આખું જાજુ હોય અહીં ઘાસનું જંગલ છે એમાં એક છોડવો હળગાવો તો એક જ હળગે તો બીજાને હોતે ભસ્મીભૂત કરી નાખે એમાં આગલા કર્મને હોતે ભસ્મીભૂત કરી નાખે એક કર્મ ભસ્મીભૂત થાય એટલે આગલા કર્મ હોતે અને ભસ્મીભૂત થાય અનંત જન્મના આપણે જે કર્મ કરતા આવ્યા છે અને વાસના પૂર્વકને ઓલા કર્યા છે એ બધા ભસ્મીભૂત થઈ જાય એક હરખું ભગવાનને એક કર્મ જો ભગવાનને હરખું લગાડી દે તો ઓલા કર્મ બધા ભસ્મીભૂત થઈ જાય કારણ કે ઓલાને એક હળગે તો એનું બધું આખું હળગી જ જવાનું હોય જેના સર્વ શાસ્ત્ર સંમત કર્મો કામના કે સંકલ્પ વિના થાય છે તથા જેના બધાય કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે એ પુરુષને જ્ઞાનીજનો પંડિત કહે છે। યસ્ય સર્વે સમારંભાઃ કામ સંકલ્પ વર્જિતાઃ વિષયોનું વારંવાર ચિંતન થવાથી તેમની વારંવાર યાદ આવવાથી તે વિષયોમાં આ વિષય સારા છે ખૂબ કામમાં આવે તેવા છે મેળવી લીધા હોય તો જીવનમાં ઉપયોગમાં આવે તેવા છે આપણે ઉપયોગમાં ન આવે તો આપણે કોઈક જાણીતા હેતવાળા છીએ અને દેહ એટલે એ કામ સંકલ્પ વર્જિત આહાર નથી શું આ ઓલું મારા વખાણ કરે છે તેને આપી દઈ તો હાલે અથવા તો કંઈક આપણો સપોર્ટ કરે છે ક્યારેક કોકને અરે હમું થવું હોય ત્યારે અંદર રહીને સપોર્ટ કરે તો એને આપી દઈએ
તો કામ સંકલ્પ વર્જિતા નથી. યસ્ય સર્વે સમારંભાહ, એની તમામ ચેષ્ટાઓ અને તમામ કાર્યો છે એ કામ સંકલ્પ વર્જિતા. સંકલ્પ એટલે સ્વાર્થનો નાનો એવો, અને કામના એટલે મનોરથ. કામના એટલે મનોરથ કહેવાય. મોટો મનોરથ કરે ભાઈ હું આ કામ કરું તો હું ભણું તો હું પુરાણી થાવ, અને પુરાણી થાવ તો પછી એમ બહુ જાજી મોટો પુરાણી થયો તો આટલા માણસો સામે બેઠા હોય, અને ત્યારે તો પછી મને ઝપટ ચડે એટલે બધાને કથામાં ઊંધા નાખી દઉં, તો અટાણે થોડો પાઠ લઉં હોય એટલે એ મનોરથ કહેવાય. એનાથી આગળ એનું નામ શું કહેવાય? વિઝ્યુલાઇઝ એટલે મનોરથ. એટલે આપણે જે વિઝ્યુલાઇઝ કરતા હોય કે હું આમ કરું તો ઓલું શેખસલીના મનોરથ ખ્યાલ છે કે શેખસલી છે એ દરરોજ દૂધ વેચવા જતો હતો, એમાંથી એને ચાર આના મળે. એટલે પણ કોકને ત્યાંથી લેવાય ત્યાં પાસે ચૂકવવાના હોય એટલે એને ચાર આના મળે. તે ઘડો લઈને આવેલો જતો હશે કે આ દૂધ હું વેચીશ ને ચાર આના મળશે, ચાર આના એમ કરતા કરતા તો 5 રૂપિયા થઈ જાય થોડાક દિવસ. પછી હું બકરી જે ગાયથી લઈ લે, અને પછી એનું દૂધ વેચે તો એમાંથી તો જેટલા આવે એટલા બધા મળે. પછી એને એક ગાય લો એટલે એમાંથી તો ઝાઝું દૂધ આવે, એને 40 રૂપિયા ભાવ એટલે ઘડીકમાં જાદુ. એક પછી એક ભેંસ લેશ મોટી એટલે એમાંથી તો બહુ જાદુ આવી જાય એમ. પછી મારો ક્યાંય મેળ નથી ખાતો તો મેળ ખાય એમ, એને લગ્ન કર. એને લગ્ન કરી નાખ્યા એને, પછી એને દીકરા થયા. પછી તો છોકરાઓ કે બોલાવા આવશે મને, ત્યારે હું આમ આમ કે ના પડી ગયો જાઉં અત્યારે મારે દૂધ દેવા જવું છે, તા તો ઓલી દોણી પડી ગઈ. અને હતું એ ગયું આજના ચાર આના, અને ચાર આનાની દોણી બે ગયા. એટલે એને શું કહેવાય? મનોરથ. મનોરથ એટલે એને કહેવાય કામ. કામ ના એટલે મનોરથ. એટલે સંકલ્પ એટલે ઓલાનું આમ કરી નાખ જે ટેમ્પરરી થાય એને આમ સંકલ્પ કહેવાય, અને લાંબા થાય એને મનોરથ કહેવાય. આપણે માનો કે 5-10 ગુરુકુળ થયા, હજી 2-5 થઈ જાય તો પછી એમ થાય કે ભાઈ ઓલા બધા આ વિજયવાડા બોલાવા આવે તો મારને જ જાવ, ક્યાં નહીં આવું. એને પછી સોલાપુર જ જાય એમ, એટલે એ મનોરથ કહેવાય. ઓલે પણ આપણું કંઈ માનતા નથી ત્યાં હું કરો જાય કે જ્ઞાનાગ્નિ દગ્ધ કર્માણા. પછી એમાં જ્ઞાનાગ્નિ મૂક્યો હોય એમ બધા એને બાળી દે. જ્ઞાનાગ્નિ હું ભગવાનના મહિમાનું અનુસંધાન, ભગવાનની સેવાનું અનુસંધાન. ભગવાનની સેવા જ્યાં સેવાનું અનુસંધાન થાય તો એ કર્મ છે એ બળીને ભસ્મ થઈ જાય, એનું ફળ એને મળે નહીં, કાંઈ ભગવાન રાજી થાય. એટલે ભગવાનની સેવાનું અનુસંધાન એ અગ્નિ છે. ભગવાનની સેવામાં જે જોડાય એ કર્મ બળીને ભસ્મ થઈ જાય, એનું કાંઈ આ લોકનું એને ફળ ભોગવવું ન પડે. વિષયોનું વારંવાર ચિંતન થવાથી, તેમની વારંવાર યાદ આવવાથી, તે વિષયોમાં આ વિષય સારા છે, ખૂબ કામમાં આવે તેવા છે, મેળવી લીધા હોય તો જીવનમાં ઉપયોગમાં આવે તેવા છે અને સુખ આપવાવાળા છે, એવી બુદ્ધિ, સ્પષ્ટ બુદ્ધિ થવી તેને સંકલ્પ કહેવાય છે. અને આ વિષય પદાર્થો અમારે માટે સારા નથી, હાનિકારક છે, એવી બુદ્ધિ થવી તેને વિકલ્પ કહેવાય છે. આવા સંકલ્પો અને વિકલ્પોની બુદ્ધિમાં ધારાઓ થતી રહે છે. જ્યારે તેઓનું વારંવાર પુનરાવર્તન થઈને વિકલ્પ દૂર થઈને પરિપાક રૂપે
કેવળ એક મજબૂત સંકલ્પ રહી જાય છે, બહુ જાડું થઈ જાય અને પાછું વેળું વળે નહીં, ત્યારે એને કહેવાય મનોરથ. મનોરથ કામના કહેવાય. અને વિકલ્પોની બુદ્ધિમાં ધારાઓ થતી રહે છે. જ્યારે તેઓનું વારંવાર પુનરાવર્તન થઈને વિકલ્પ દૂર થઈને પરિપાક રૂપે કેવળ એક મજબૂત સંકલ્પ રહી જાય છે, ત્યારે આ વિષય પદાર્થો અમને મળવા જ જોઈએ, આ અમારા થવા જ જોઈએ, આવી રીતે અંતઃકરણમાં તેમને પ્રાપ્ત કરવાની જે પ્રબળ ઈચ્છા પેદા થઈ જાય તેને કામના કહેવાય છે. જે થયા પછી તેના વિના રહેવાતું નથી અને તેના અભાવમાં માનસિક વિવળતા કે વિકળતા અનુભવાય છે તેને કામ કહેવાય છે. જ્યારે દેહ અને આત્માનું ભેળું અનુસંધાનાત્મક ચિંતન થવું તે સંકલ્પ કહેવાય છે. અહીં કામ એ જ સંકલ્પ અથવા સંકલ્પ એ જ કામ એવો કર્મધારે સમાસ કરવામાં નથી આવ્યો. કામ સંકલ્પ વર્જિતા હા એટલે કર્મધારે નથી, કામ એવો સંકલ્પ હા એવું નહીં, કારણ કે તો એનો મિનિંગ ન રહે. એકનો એક શબ્દ બે વાર ભગવાન વાપરે નહીં ને, એટલે એનો જુદો જુદો અર્થ કરવો જોઈએ. આમ તો બે મોટે ભાગે તો બધા એક હરખા કહેવાય. જો ભેળા ન હોય તો કામ ના કયો કે સંકલ્પ કયો, બધા એક હરખા કહેવાય. અહીં કામ એ જ સંકલ્પ અથવા સંકલ્પ એ જ કામ એવો કર્મધારય સમાસ નથી કરવામાં નથી આવ્યો. જો એમ હોય તો પર્યાય બનીને વ્યર્થ પ્રયોગનો દોષ આવે. કામાનામ સંકલ્પ એવો ષષ્ઠી તત્પુરુષ પણ નથી, કારણ કે ઉભય પદાર્થ પ્રધાન દ્વંદ્વની સંભાવના હોય તો એક પદાર્થ પ્રધાન તત્પુરુષ નથી કરી શકાતો. અર્થાત એક મુખ્ય અને એકને ગૌણ બતાવવાનો આપણો અધિકાર નથી, માટે અહીં ઉભય પદાર્થ પ્રધાન દ્વંદ્વ સમાસ લેવામાં આવે છે. અહીં સંકલ્પ અને કામ બંને શબ્દો પોતપોતાના અર્થમાં મુખ્ય છે. આ વ્યાકરણ છે અને ભાષા સમજવી જોઈએ. અહીંયા ભગવાને આવો શબ્દ શું કરવા મૂક્યો, હું મૂક્યું છે એ ખબર ન હોય તો આવો ક્યાંથી ખબર પડે? શું હું મૂક્યું છે ને એ ખબર ન હોય તો ખબર ન પડે ને. એટલે ભાષા જો હરખી ન જાણે તો એનો ભાવ હરખો તારવી શકાય નહીં. ભાષામાં ઊંડો ન ખબર ન હોય તો ભાવ ન તારવી શકાય. જે ભગવાને કીધો છે ભાવ ન તારવી શકાય. એટલે ભાષા છે એ બરાબર જાણવી જોઈએ. પાણીની અંચ કાણા દંચ સર્વશાસ્ત્રોપકાર કાહાય, બધા શાસ્ત્રની ઉપર ઉપકાર કરનારા છે. શબ્દ તોડતા ને હાંધતા ને જોડતા એમ ન આવડે અને એનો ઊંડો ભાવ ન આવે તો શાસ્ત્રનો ભાવ ક્યાંથી આવે? અરે કા બોલે ભાઈ, ન્યાય ન હોય તો એ અર્થ ન આવે. તેથી અહીં સંકલ્પાશ્ચ કામાશ્ચ ઇતિ સંકલ્પ કામાહ એમ થશે. પછી દ્વંદ્વમાં જે ઓછા સ્વરવાળો શબ્દ પ્રથમ આવે છે તેથી કામ સંકલ્પાહ એમ થશે. તૈહી વર્જિતાહ ઇતિ કામ સંકલ્પ વર્જિતાહ એવું રૂપ બનશે. આથી કર્મયોગથી સિદ્ધ થયેલા અર્થાત નિષ્કામ સેવાયોગથી સિદ્ધ થયેલ મહાપુરુષોમાં સંકલ્પ અને કામના બંનેમાંથી એક પણ નથી રહેતા. તો એ સંકલ્પ નહીં કરતા હોય, તમે ક્રિયા કરો તો કઈ તમને સંકલ્પ થાય કે ન થાય? તો સ્વાર્થ ન હોય, સ્વાર્થ ના ન થાય, ભગવાનને રાજી કરવાના થાય, ભગવાનની સેવા કરવાના થાય, એ ક્રિયા હરખી કરવાના થાય, એવું તો થાય. પણ એમાં સ્વાર્થ ના ન થાય, અહમ ના ન થાય, આસક્તિ ના ન થાય, તો એને કામ સંકલ્પ વર્જિતા. આથી કર્મયોગથી સિદ્ધ થયેલા અર્થાત નિષ્કામ સેવાયોગથી સિદ્ધ થયેલ મહાપુરુષોમાં સંકલ્પ અને કામના બંનેમાંથી એક પણ નથી રહેતા.
ન તો તેમાં કામનાઓનું કારણ સંકલ્પો રહેતા અને ન સંકલ્પોનું કાર્ય કામના રહે છે. આથી તેના દ્વારા જે કંઈ કર્મો થાય છે તે બધા સંકલ્પ અને કામનાથી રહિત થાય છે. સંકલ્પ અને કામના એ બંને કર્મના બીજ છે, અર્થાત બંધનના બીજ છે. સંકલ્પ અને કામના ન રહેતા કર્મ તે અકર્મ બની જાય છે, અર્થાત તે કર્મો બાંધવાવાળા નથી બનતા. દેહ અને આત્માને એક માનીને એના અનુસંધાનથી ઉઠતા ભાવોને સંકલ્પ કહેવાય છે. દેહ ભાવના અનુસંધાનથી જે ભાવો ઊભા થાય છે તે સંકલ્પો છે. બીજા કોઈ કરતા નથી, હું એકલો જ કરું તો એને શું કહેવાય? સંકલ્પ. દેહાનુસંધાન પૂર્વક છે. હું થાકી ગયો છું એનું પહેલા તો બધા હાવ નવરા પીડ્યા છે, અને તોય કંઈ તણું તોડતા નથી, તો એ સંકલ્પ કહેવાય. ભલે પછી સેવા કરતા હોઈએ આપણે, પણ દેહાનુસંધાનથી જે કંઈ વિચાર થાય એ સંકલ્પ. આપણે એકલું આ કુટે રાખવું, બીજા કોઈ કરે નહીં, જો બીજા એ તાગડ ધીના કરે છે, એ બધા સંકલ્પ કહેવાય. અથવા તો હું એકલો કરું છું, જો એટલે કંઈ કરતા નથી, ખાય પી હાવ પેલું કરે, તો એ સંકલ્પ કહેવાય. દેહ ભાવ એ સેન્ટરમાં દેહ આવ્યું ને, વિચારના સેન્ટરમાં દેહ આવ્યું. એટલે સ્વામીની વાત અમને જ લખ્યું કે પોતે ધ્યાન કરતો હોય ને એટલા બધે હુતા હોય, ને પછી પોતે સંકલ્પ કરે કે હું એકલો આ ધ્યાન કરું છું, આ બધે હુઈ ગયા છે, એ બધે નગરો બની નાકોરા કેવડા બોલાવે છે, એ મને ધ્યાને કરવા નથી દેતા. એટલે એ બધું ધ્યાન છે એ ગયું, એ બળી હું એકલો સેવા કરું છું ને આ કોઈ કરતા નથી, એટલે એની સેવા બધી ઓલી થઈ ગઈ, બધી બાતલ થઈ ગઈ. તમે સેવા કરો છો એ કોને હાટું કરો છો? એ ભગવાનને રાજી કરવા હાટું કરતા હોય, ને આપણા હાટું આપણા જીવને હાટું કરતા હોય, બીજા કોઈને હાટું કરતા હોય, એટલે પછી બીજાનું વધારે શું કરવા કરો? અને બીજાને જોઈને આપણને સંકલ્પ થાય, એટલે એનો અર્થ એવો થયો નથી કરવો તો તમે કરી લીધો એટલી ઘડી વધારે, એટલી ઘડી વધારે કરી લીધો. દેહ ભાવના અનુસંધાનથી જે ભાવો ઊભા થાય છે તે સંકલ્પો છે. તેથી દેહના સંબંધી પદાર્થો વગેરેમાં મમત્વ બુદ્ધિ વગેરે પણ આવી જાય છે. નિષ્કામ સેવાયોગથી અથવા કર્મયોગથી સિદ્ધ મહાપુરુષોમાં આવા સ્વાર્થિક અથવા આ લોકની ઈચ્છાવાળા સંકલ્પો કામનાઓ નહીં રહેવાથી તેના દ્વારા થવાવાળા કર્મો પણ બંધનકારક થતા નથી. તેના દ્વારા લોકસંગ્રહ માટે અથવા કર્તવ્ય પરંપરાના સુરક્ષાર્થે સઘળા કર્મો થતા હોવાથી તેઓ તે કર્મોથી તમામ પ્રકારે નિર્લિપ્ત રહે છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.